હેલો ફ્રેન્ડ્સ, સ્મિત CSC Info માં આપનું ફરી એકવાર સ્વાગત છે। આગળના વિડીયોમાં આપણે જોયું કે મોર્ફો બાયોમેટ્રિક ડિવાઇસના ડ્રાઈવર કઈ રીતના ઇન્સ્ટોલ કરવા। આજે આપણે જાણીશું કે મંત્રા બાયોમેટ્રિક ડિવાઇસ એટલે કે મંત્રા થંબના ડ્રાઈવર કઈ રીતના ડાઉનલોડ કરવા અને કઈ રીતના ઇન્સ્ટોલ કરવો। તો ચાલો વધારે સમય ન લેતા વિડીયોને સ્ટાર્ટ કરીએ। સૌપ્રથમ તો આપણે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેશું। બ્રાઉઝર ઓપન કર્યા બાદ અહીંયા સર્ચ બારમાં આપણે મંત્રા આરડી સર્વિસ સર્ચ કરવાનું છે। ત્યારબાદ અહીંયા પહેલી જ લિંક આવી જશે ડાઉનલોડ મંત્રા સોફ્ટ ટેચ। આના ઉપર આપણે ક્લિક કરવાનું છે। ત્યારબાદ અહીંયા કેપ્ચા ફિલ કરવાના આવશે। કેપ્ચા ફિલ કરી દેવાના છે અને સબમિટ આપી દેવાનું છે। ત્યારબાદ અહીંયા ઘણા બધા ડ્રાઈવરની લિંક આપેલી હશે, પણ અહીંયાથી આપણે બે જ ડ્રાઈવર ડાઉનલોડ કરવાના છે। સૌપ્રથમ તો આપણે ડાઉનલોડ MFS 100 RD સર્વિસ, સૌપ્રથમ આપણે RD સર્વિસને ડાઉનલોડ કરવાની છે। બીજા નંબરની RD સર્વિસ હશે, અહીંયા સેવ આપી દેવાનું છે। ડાઉનલોડ થઈ ચૂકી છે। હવે બીજી ફાઇલ અહીંયા બાજુમાં ડાઉનલોડ MFS 100 ડ્રાઈવર, હવે એમના ડ્રાઈવર ડાઉનલોડ કરવાના છે। આ બે ફાઇલ તમારે ડાઉનલોડ કરવાની છે। RD સર્વિસ લગભગ 4.5 MB ની અને ડ્રાઈવર 21.5 MB ના છે। આમ તમારે બે ફાઇલ ડાઉનલોડ કરવાની છે અને એમને ઇન્સ્ટોલ કરવાની છે। હવે ફાઇલ લોકેશન ઉપર વયા જઈએ આપણે। અહીંયા બે ફાઇલ હશે MFS 100 ડ્રાઈવર અને RD સર્વિસ। હવે તમારે સૌપ્રથમ ડ્રાઈવરને ઇન્સ્ટોલ કરવાના છે। ડબલ ક્લિક કરી અને ડ્રાઈવરને ઇન્સ્ટોલ કરી લઈએ। યસ આપી દેશું અને ઇન્સ્ટોલ પર ક્લિક કરી દેશું। ઇન્સ્ટોલેશન પ્રોસેસ સ્ટાર્ટ થઈ ચૂકી છે। આ રીતનું MFS 100 ટેસ્ટ એપ્લિકેશન ખુલી જશે અને આપણે એક્ઝિટ આપી દેવાનું છે। આની આપણે કોઈ જરૂર નથી અને ફિનિશ ઉપર ક્લિક કરી દેવાનું છે। ત્યારબાદ મંત્રા RD સર્વિસને ઇન્સ્ટોલ કરવાની છે। ડબલ ક્લિક કરીને યસ ઉપર ક્લિક કરી દેશું। નેક્સ્ટ અને ઇન્સ્ટોલ। આની ઇન્સ્ટોલેશન પ્રોસેસ પણ થઈ ગઈ છે અને ફિનિશ ઉપર ક્લિક કરી દેશું। હવે આપણા સોફ્ટવેરના ઇન્સ્ટોલેશન પ્રોસેસ પૂરી થઈ ચૂકી છે। હવે આપણે મંત્રાના ડિવાઇસને કોમ્પ્યુટર સાથે અટેચ કરીશું। મંત્રાનો ડિવાઇસ અટેચ થઈ ચૂક્યો છે। હવે આપણે જોશું કે આ વર્ક કરે છે કે નહીં। હવે તમારે પહેલી વખત જ્યારે સક્સેસફુલી રજીસ્ટર થઈ જાય ત્યારે તમારે પાછું પિનને અનપ્લગ કરવાની છે અને પાછી પ્લગઇન કરવાની છે। તો ચાલો આપણે પિન નીકાળી દઈએ અને પાછી લગાવી દઈએ। ડિવાઇસ રિમૂવ્ડ એન્ડ નાઉ ડિવાઇસ અટેચ્ડ, ફ્રેમવર્ક ઇઝ રેડી ટુ યુઝ। જ્યારે આ રીતનું લખેલ આવી જાય ત્યારે તમારે સમજી લેવાનું કે મંત્રાનો ડિવાઇસ એ સક્સેસફુલી વર્કિંગ કન્ડિશનમાં આવી ચૂક્યો છે। હવે તમે ગમે તે સાઇટમાં જઈ અને મંત્રાના ડિવાઇસથી ફિંગર લઈ શકશો। જો તમને આ પ્રોસેસમાં કોઈ પણ પ્રકારની એરર આવે અથવા તો કોઈ પણ ન સમજાય તો અમને કોમેન્ટ કરી જણાવજો, જેથી એમનું સોલ્યુશન લઈ આવી શકાય। અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને પણ આવી મહત્વની જાણકારી મળી રહે એમના માટે અમારા વિડીયોને શેર કરી દેજો। થેન્ક યુ।